આજે આપણે બનાવીશું મિક્સ વેજીટેબલ ભજીયા। તો આ ભજીયા બનાવવા માટે આપણે લોટનો એકદમ નહીવત ઉપયોગ કરશું। ફ્રેન્ડ્સ, ભજીયા એટલે આપણે દરેક ગુજરાતીઓની કમજોરી। ગુજરાતી ગમે ત્યાં જશે ત્યાં ભજીયા પહેલાં ગોતશે, અને એવા જ નવી રીતના ભજીયા તમને ઘરમાં મળી જાય તો કેવું રહે। તો ફ્રેન્ડ્સ, આજે તમારા માટે મિક્સ વેજીટેબલ ભજીયાની રેસીપી લઈ આવી છું। ખૂબ જ સ્વાદિષ્ટ અને ખૂબ જ ઓછા લોટનો ઉપયોગ કરી અને આપણે આ ભજીયા તૈયાર કરેલા છે। તો વિડીયો પૂરેપૂરો જોજો, અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે। તો ચાલો બનાવીએ નવા સ્વાદ સાથે મિક્સ વેજીટેબલ ભજીયા। તો ભજીયા બનાવતા પહેલાં આપણે ભજીયા સાથે ખાવા માટેની એકદમ સ્વાદિષ્ટ ચટણી તૈયાર કરી લઈએ। તો જેના માટે અહીં અમે દાંડલી સહિત જ કોથમરી ધોઈ અને લીધેલી છે, સાથે અડધું લીંબુ, એક ટુકડો આદુનો લીધેલો છે અને 3 લીલા મરચાં લીધા છે, સાથે 2 ચમચી જેટલા દાળિયાની દાળ લીધેલી છે। તમે દાળિયાની જગ્યાએ સિંગદાણાનો ઉપયોગ કરી શકો છો, અને અડધી ચમચી જીરું લીધું છે। તો પહેલાં કોથમરી રફલી સમારી અને મિક્સર જારમાં લઈ લેશું। કોથમરીની સાથે જ આપણે સમારેલા મરચાં લઈ લેશું। મરચાં, આદુ, અડધા લીંબુનો રસ ઉમેરી દેશું। લીંબુનો રસ ઉમેરવાથી ચટણીનો કલર એકદમ સરસ લીલોછમ આવશે। દાળિયા પણ મિક્સ કરી દેશું, અને જીરું, બધી જ વસ્તુ ઉમેરી દીધા પછી 2 ચમચી દહીં લેશું। દહીં ઉમેરવાથી ચટણી એકદમ સરસ લિક્વિડી બનશે। સ્વાદ પ્રમાણે મીઠું, અને 1 ચમચી ખાંડ ઉમેરશું। ખાંડ નાખવી ટોટલી ઓપ્શનલ છે, પણ ચટણી થોડી ખાટી મીઠી હશે તો વધારે સ્વાદિષ્ટ લાગશે। ચટણી પીસી લેશું। અહીંયા ચટણીનો કલર તમે જોઈ શકો છો કે એકદમ સરસ ગ્રીન આવેલો છે। પીસેલી ચટણી આપણે એક બાઉલમાં લઈ લેશું। તો અહીં આપણી ભજીયા સાથે ખાવા માટેની એકદમ સ્વાદિષ્ટ ચટણી તૈયાર થઈ ગઈ છે। હવે વેજીટેબલ જોઈ લઈએ। તો મિક્સ વેજીટેબલમાં અહીંયા મેં એક નાનું કેપ્સિકમ સમારીને લીધેલું છે, પત્તાકોબી છીણીને લીધેલી છે, એ જ રીતે ફ્લાવર પણ છીણીને લીધેલું છે, અને 1 કપ વટાણા આ રીતના અધકચરા ક્રશ કરીને લીધા છે, સાથે 3 થી 4 ચમચી જેટલું લીલું લસણ, લીલા ધાણા, 2 મરચાં અને 1 ટુકડો આદુનો ક્રશ કરીને લીધેલો છે, સૂકા ધાણા 8 થી 10 મરી અધકચરા ખાંડીને લીધા છે, અને 1 ચમચી જેટલી વરિયાળી લીધેલી છે। તો બધા જ વેજીટેબલ એક મિક્સિંગ બાઉલમાં લઈ લેશું। છીણેલું ફ્લાવર, પત્તાકોબી, ક્રશ્ડ વટાણા, કેપ્સિકમ, અને સાથે બારીક સમારેલું લીલું લસણ ઉમેરી દેશું। લીલા લસણ સાથે ધાણા પણ ઉમેરી દેશું। આદુ મરચાંની પેસ્ટ, ધાણા, વરિયાળી અને મરી, બધા જ વેજીટેબલ મિક્સ કરી લીધા પછી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેશું, અને એક વખત બધા વેજીટેબલ હાથેથી ચોળી લેશું, જેથી વેજીટેબલમાં રહેલું પાણી અલગ થશે। તો અહીંયા તમે જોઈ શકો છો કે બધા જ વેજીટેબલ એકદમ સારી રીતે મિક્સ થઈ ગયા છે। હવે આપણે વેજીટેબલ બાઇન્ડ થાય એટલો જ આપણે લોટનો ઉપયોગ કરવાનો છે। તો અહીંયા મેં 1 કપ રવો લીધેલો છે, રવો ઉમેરી દેશું, અને 1 કપ ચણાનો લોટ લીધેલો છે। ચણાનો લોટ હંમેશા ચાળીને જ ઉપયોગમાં લેવાનો। અડધી ચમચી જેટલી હિંગ ઉમેરશું, અને બધું જ એક વખત હાથેથી ચોળી લેશું। જરૂર પડે તો જ થોડા વધારે લોટનો ઉપયોગ કરશું, બાકી વેજીટેબલમાં રહેલા પાણીથી જ આપણો આ ભજીયાનો લોટ બંધાઈ જશે। આ રીતે હાથેથી ચોળવાનું, જેથી વેજીટેબલમાં રહેલું પાણી અલગ પડી જશે। અહીંયા બિલકુલ પાણીના ઉપયોગ કર્યા વગર વેજીટેબલના પાણીથી જ આપણું આ ભજીયાનું બેટર તૈયાર થઈ ગયેલું છે। તમે જોઈ શકો છો કે આ રીતનું ભજીયાનું બેટર તમે બોલ્સ કરો તો થઈ શકે એવું સરસ તૈયાર થઈ ગયું છે।
હવે આપણે આમાં રવાનો ઉપયોગ કરેલો છે એટલે રવો ફૂલશે તો 5 થી 7 મિનિટ આપણે બેટર ઢાંકીને રાખી દઈશું, પછી ભજીયા બનાવશું। 5 થી 7 મિનિટ પછી બેટર ચેક કરી લઈએ તો અહીંયા તમે જોઈ શકો છો કે બેટર આપણું થોડું ફૂલી ગયું છે। હવે આપણે આમાં બધા કાચા વેજીટેબલનો જ ઉપયોગ કરેલો છે તો થોડા કુકિંગ સોડા મિક્સ કરી ઉપર થોડો અડધા લીંબુનો રસ ઉમેરશું। કુકિંગ સોડા ઉમેરવાથી ભજીયા એકદમ સરસ ફ્લફી બનશે। તો કુકિંગ સોડા આપણે બેટર સાથે સારી રીતે મિક્સ કરી લઈશું। તો ફ્રેન્ડ્સ, શિયાળાની શરૂઆત થતાં જ ખૂબ જ પ્રમાણમાં મેથી આવતી હોય છે અને લીલા શાકભાજી આવતા હોય છે। તો મેથીના ગોટા તો આપણા દરેક ઘરમાં બનતા જ હોય છે, પણ એક વખત તમે આ મિક્સ વેજીટેબલના ભજીયા બનાવી જુઓ, બધાને ખૂબ પસંદ આવશે, સ્વાદિષ્ટની સાથે હેલ્ધી પણ બનશે। તો અહીં આપણું ભજીયાનું બેટર કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે। હવે આ રીતે હાથમાં લેતા બોલ્સ બનાવી લેવાનો, બોલ બનાવી લેવાનો અને ભજીયા એકદમ સરસ ફ્લફી બને એના માટે આપણે મિશ્રણમાં થોડું તેલ ઉમેરશું। અહીંયા હું 2 ચમચી ગરમ તેલ ઉમેરી રહી છું। 2 ચમચી તેલ ઉમેરી અને તેલ આપણે બેટર સાથે સારી રીતે મિક્સ કરી લેશું। ભજીયાના બેટરમાં આ રીતે તેલ ઉમેરવાથી ભજીયા ઠંડા થતાં પણ એકદમ સરસ સોફ્ટ જ રહેશે। હવે બેટર તૈયાર થઈ ગયું છે તો ભજીયા પણ બનાવી લેશું। તો ભજીયા બનાવવા માટે આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે, તેલ ચેક કરી લેશું। તો આપણે તૈયાર કરેલા બેટરમાંથી થોડો ટુકડો તેલમાં નાખશું। અહીંયા તમે જોઈ શકો છો કે આપણું બેટર તેલમાં નાખતા તરત જ ઉપર આવે છે, મીન્સ કે આપણું ભજીયા બનાવવા માટેનું તેલ કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે। એક વખત તેલ ગરમ થઈ ગયા પછી ગેસની ફ્લેમ ધીમી કરી નાખવાની। જો ફાસ્ટ ગેસે જ તમે ભજીયા બનાવશો તો ભજીયા ઉપરથી તો લાલ થઈ જશે પણ અંદરથી કાચા રહેશે। તૈયાર થયેલા બેટરમાંથી આ રીતે આપણે નાના બોલ્સ જેવા ગોટા તૈયાર કરી લેશું। ભજીયા તેલમાં મૂક્યા પછી તરત જ પલટાવવાના નથી, થોડા તળાઈ પછી જ આપણે પલટાવશું। હળવા હાથે પલટાવી લેવાના। અહીંયા થોડી વાર પછી તમે જોઈ શકો છો કે ભજીયાનો એકદમ સરસ બ્રાઉન કલર આવી ગયો છે। તળેલા ભજીયા આપણે તેલમાંથી બહાર કાઢી લેશું અને એક્સ્ટ્રા તેલ નિતારી લેશું। તો તળાયેલા ભજીયા આપણે કિચન પેપર ઉપર લઈ લેશું। તો જોઈને જ ખાવાની ઈચ્છા થઈ જાય એવા ભજીયા તૈયાર થયા છે। આ રીતે બાકીના ભજીયા પણ બનાવી લેશું। તૈયાર થયેલા ભજીયા સર્વ કરશું અને ભજીયાની સાથે જ આપણે તૈયાર કરેલી સ્વાદિષ્ટ ગ્રીન ચટણી પણ સર્વ કરશું। તો અહીંયા તમે જોઈ શકો છો મિક્સ વેજીટેબલથી ભરપૂર ભજીયા આપણા ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ તૈયાર થયેલા છે। તો આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે આપને આ નવી જ રીતે બનેલા મિક્સ વેજીટેબલ ભજીયાની રેસીપી કેવી લાગી। આજે બસ આટલું જ, મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય, થેન્ક યુ।